ભવ્યાતિભવ્ય રામ મંદિરનો સાચો ઇતિહાસ ભાગ 2 માં આપનું સ્વાગત છે। સૂર્યવંશી રાજા રામચંદ્રના જ્યેષ્ઠ પુત્ર કુશ દ્વારા નિર્મિત ભવ્ય રામ મંદિરના પહેલા જીર્ણોદ્ધાર સુધીની કહાની આપણે ગઈકાલના એપિસોડમાં જાણી। હવે આગળ સનાતની મિત્રો વાર્તાને સાંભળતા પહેલા તમારા ભાઈ માટે વાર્તાને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેથી કરીને આપને આવી અવનવી વાર્તાઓ સાંભળવા મળતી રહેશે। મહાકવિ કાલિદાસે સનાતન હિન્દુ ધર્મમાં એક અજય અને અમર કહી શકાય એવા ગ્રંથનું સર્જન કર્યું હતું, રઘુવંશમ, જેમાં તેમણે રઘુકુળ વિશેનું વિસ્તૃત અને અત્યંત રસપ્રદ વર્ણન કર્યું છે। કાલિદાસજીના આ ગ્રંથમાં પણ આપણને અયોધ્યામાં શ્રીરામ મંદિર હોવાનો ઉલ્લેખ મળે છે। તો અહીંથી આગળ વધતા ઈસાપૂર્વ 100 વર્ષ, જ્યારે સૂર્યવંશી મહાપ્રતાપી એવા રામચંદ્રજીનો રાજવંશ અયોધ્યાનું પ્રભુત્વ ગુમાવી ચૂક્યો હતો, તે સમયમાં એવો ઉલ્લેખ મળે છે કે શ્રીરામ મંદિર ખૂબ જર્જરિત અવસ્થામાં આવી પડ્યું હતું। પરંતુ તે જ સમય દરમિયાન ઉજ્જૈનના રાજવી વિક્રમાદિત્યનું અયોધ્યા પહોંચવાનું થાય છે। વિક્રમાદિત્ય પોતાની સેના સહિત પ્રવાસમાં હોય તેમણે વિશ્રામના આશયથી અયોધ્યામાં થોડો આરામ કરવા વિચાર્યું। ક્યારેક અત્યંત ભવ્યતા ભોગવી ચૂકેલા તે મંદિરની નજીક વિક્રમાદિત્ય પોતાની સેના સાથે આરામ કરી રહ્યા હતા, ત્યારે તેમને મંદિરની આસપાસના વાતાવરણમાં અત્યંત દિવ્યતાનો અનુભવ થયો। મંદિરની આસપાસના વિસ્તારમાં આવી દિવ્યતાનો અનુભવ શા કારણથી? રાજવીને જિજ્ઞાસા જાગી કે આ જગ્યામાં એવું તે શું છે કે જેને કારણે આ ભૂમિ અને તેની આસપાસનું વાતાવરણ આટલું નિર્મળ અને દિવ્ય જણાય છે। તેમણે આસપાસના બ્રાહ્મણો પાસે તે સ્થાન વિશે જાણવાનો પ્રયત્ન કર્યો, ત્યારે એમને ખબર પડી કે તેમણે જ્યાં આશ્રય લીધો છે એ સ્થાન કોઈ ઓર નહીં પણ સ્વયં ભગવાન શ્રીરામના મંદિરનું પ્રાંગણ છે, અને ક્યારેક ભવ્ય મંદિર હતું જે આજે જર્જરિત અવસ્થામાં પહોંચી ચૂક્યું છે। પ્રભુ શ્રીરામમાં અત્યંત ઘનિષ્ઠ આસ્થા ધરાવતા રાજવી વિક્રમાદિત્યએ ત્યારપછી તે મંદિરનો ફરીવાર જીર્ણોદ્ધાર કરાવ્યો। આ રીતે કુશ નિર્મિત તે મંદિરનો બીજી વાર જીર્ણોદ્ધાર થયો। આ આખી ઘટનાનું વર્ણન અને ઉલ્લેખ વિક્રમાદિત્યના સમયમાં મળી આવેલા શિલાલેખોમાં છે। કોઈને આ બાબતે શંકા હોય તો ભારતના આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટની આર્કાઇવમાં ચકાસી શકે છે। રાજવી વિક્રમાદિત્યએ જીર્ણોદ્ધાર દ્વારા ફરી એકવાર કાળા પથ્થરોથી એક ભવ્ય મંદિરની સ્થાપના કરી, જે 84 વિશાળ સ્તંભો પર ઊભું કરવામાં આવ્યું। એ કહેવાની જરૂર નથી કે ત્રેતાયુગમાં સ્થપાયેલા એ મંદિરને 2 યુગ જેટલો સમય વીતી ચૂક્યો હતો, અર્થાત ત્રેતાયુગ બાદ દ્વાપર યુગ પૂર્ણ થઈ ચૂક્યો હતો અને કળિયુગની સ્થાપના થઈ ચૂકી હતી। આ યાદ કરાવવાનું કારણ એટલું જ કે શ્રીરામના મંદિરને આ સમય સુધીમાં કેટલા વર્ષો થયા હશે તેનો અંદાજ તમે લગાવી શકો છો। મીટર સદીમાં બૌદ્ધ ધર્મનો અનુયાયી એવો એક ચીની યાત્રી હેનતેસાંગ ભારત આવે છે। પોતે જે ધર્મને અનુસરે છે તેના ગુરુના જન્મસ્થાન અને જ્ઞાન પ્રાપ્તિ સ્થાનની મુલાકાત દરમિયાન તેણે જોયેલી બાબતો વિશે પોતાના પ્રવાસ વર્ણનમાં તે લખે છે। અયોધ્યા આસપાસ લગભગ 20 જેટલા બૌદ્ધ મંદિરો છે, જેમાં 3000 કરતાં પણ વધુ બૌદ્ધ ભિક્ષુકો રહે છે। તેમના પ્રવાસ વર્ણનના લેખમાં જ તેઓ આગળ લખે છે, અહીં એક વિશાળ અને ભવ્ય મંદિર છે જ્યાં હજારોની સંખ્યામાં હિન્દુ ભક્તો દર્શન માટે આવે છે। હેનતેસાંગ દ્વારા વર્ણિત એ મંદિર બીજું કોઈ નહીં પરંતુ અયોધ્યા સ્થિત વિક્રમાદિત્ય દ્વારા જીર્ણોદ્ધાર કરાયેલું રામ મંદિર જ હતું। 12મી શતાબ્દી ભારતના એક મહાદ્રોહી જયચંદને પાપે મોહમ્મદ ઘોરીએ ભવ્ય ભારત વર્ષ પર આક્રમણ કર્યું અને તે સમયે મોહમ્મદ ઘોરીનો ચમચો એવો જયચંદ કન્નૌજથી અયોધ્યા આવ્યો। તેણે આ મંદિર પર લગાડેલા પ્રશસ્તિપત્ર અને શિલાલેખો પરથી વિક્રમાદિત્યનું નામ હટાવી પોતાના નામની તકતીઓ અને પ્રશસ્તિપત્રો લગાવડાવી દીધા। મંદિરના સ્થાપત્ય અને મંદિર સાથે સંકળાયેલા ઇતિહાસમાં આ રીતે પહેલીવાર છેડખાની અહીંથી શરૂ થઈ, અને કરી કોણે? ભારત વર્ષમાં ઇસ્લામિક આતંકીઓના પગપેસારા માટે જવાબદાર એવા મોહમ્મદ ઘોરીના ચમચા જયચંદે। મોહમ્મદ ઘોરીના એ આક્રમણ પછી ભારત સતત 200 વર્ષ સુધી મુસ્લિમ આક્રમણકારીઓના આક્રમણ સહેતું રહ્યું। લૂંટફાટ અને બળજબરીએ ધર્મ પરિવર્તન તો તેમના અત્યાચાર અને પાશવી કૃત્યોની લાંબી યાદીમાં આવતા માત્ર 2 નાના પડાવો છે। તે સિવાય સ્ત્રીઓ સાથે બળજબરી, બળાત્કાર, સ્ત્રીઓનું વેચાણ, ગુલામ બનાવવી, બાળકોને અનાથ કરવા, તેમની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય આચરવું, પુરુષોને હિંચડા બનાવી દેવા,
તેમના જનાનખાનામાં સેવક તરીકે રાખવાથી લઈને તે ઇસ્લામિક શાસકો કે જે મૂળ તો લૂંટારુઓ અને અત્યાચારી હતા તેમના મળમૂત્ર સાફ કરવા સુધીના જુલ્મો ભારતની પ્રજા પર આચરવા જેવા અનેક ઘૃણાસ્પદ જુલ્મો એક સનાતન ધર્મી રાષ્ટ્રએ સહન કરવા પડ્યા. આટલા જુલ્મો અને અત્યાચાર છતાં 14મી સદી સુધી મહારાજા વિક્રમાદિત્ય દ્વારા જીર્ણોદ્ધાર કરાવવામાં આવેલું તે મંદિર જેમનું તેમ તેના ભવ્ય ઇતિહાસ સાથે ઊભું હતું. 14મી શતાબ્દીમાં ઇબ્રાહિમ લોદીના શાસનકાળ સુધી આ મંદિર અયોધ્યામાં સ્થાપિત હોવાના અનેક પ્રમાણો મળે છે. ત્યારબાદ આવી 1526નું એ વર્ષ જ્યારે પાણીપતનું યુદ્ધ લડાયું. ઇબ્રાહિમ લોદીનું મૃત્યુ થયું અને બાબર દ્વારા મુગલ સામ્રાજ્યનો પાયો નાખવામાં આવ્યો. આપણે ભણતા હતા ત્યારે જે અકબરનો ઇતિહાસ આપણને મહાન અકબર તરીકે ભણાવવામાં આવ્યો હતો તે જ હિપોક્રેટ અકબરનો પૂર્વજ એવા બાબરનો શાસનકાળ આવ્યો અને શરૂ થયું અત્યાચારનો એ દૌર જે અત્યાર સુધીના જુલ્મો અને અત્યાચારથી સાવ અલગ હતો. એક એવો દૌર જે અત્યંત ઘૃણાસ્પદ, નિમ્ન કક્ષાનો અને પાશવી હતો. અત્યાર સુધીના બાહરી આક્રમણકારો, હિન્દુ રાજવીઓ, ઘરો અને સાથે અત્યંત પવિત્ર અને આસ્થાનું સ્થાન એવા મંદિરોને લૂંટતા હતા અને એ બધી લૂંટેલી મિલકત પોતાના મુલ્કમાં લઈ જતા હતા. પરંતુ બાબરના શાસનકાળની શરૂઆતના સમયની આસપાસ હવે શરૂ થયો તોડફોડ, આતંક અને જોર જબરદસ્તીનો એક એવો દૌર કે જેને કારણે આ દેશની પ્રજા વર્ષો સુધી ભયભીત રહેવાની હતી, દબાયેલી, કચડાયેલી માનસિકતાનો શિકાર થઈ જવાની હતી. સંસ્કૃતિનું નખો કાઢી નાખવાની આ પૂર્વ તૈયારી રૂપે ભારતના અનેક મંદિરો તોડી નાખવાનો પાશવી દૌર શરૂ થયો. બર્બર શાસક બાબરે અયોધ્યાનું મહિનાઓ પુરાણું નહીં, વર્ષો પુરાણું પણ નહીં, પરંતુ યુગો પુરાણું પ્રભુ શ્રી રામનું મંદિર તોડી પાડવાનું રીતસર એક અભિયાન ચલાવ્યું. 1527નું એ કાળમુખું વર્ષ કે જ્યારે હરામખોર પરદેશી લૂંટારા બાબરે અયોધ્યાનું રામ મંદિર તોડી પાડવાનું ફરમાન બહાર પાડ્યું અને અહીંથી શરૂ થયો મંદિર બચાવી લેવાના ભગ્ન પ્રયત્ન રૂપે એક એવા વાણકુંભ્યા યુદ્ધનો જેનો ક્યારે અંત આવશે તેની કદાચ ઇતિહાસના એ પાનાઓને પણ નહોતી ખબર. 527ની સાલમાં બાબરે ફરમાન બહાર પાડ્યું અને 1528ની સાલમાં બાબરનો સેનાપતિ મીર બાકી તેને તોડી પાડવા માટે અયોધ્યા પહોંચ્યો. તે સમયે મંદિરના મુખ્ય મહંત તરીકે હતા શ્યામાનંદજી. શ્યામાનંદજી કોઈ પણ ભોગે આ મંદિર તૂટે એ સાંખી લેવા તૈયાર નહોતા. આથી તેમણે બીટીના રાજા મહતાબસિંહ બદ્રીનાથને મદદે આવવા તેડું મોકલાવ્યું. તે સમયે બુલેટ ટ્રેન કે સોનિક સ્પીડ કાર્સ કે બાઇક્સ તો હજી હતા નહીં. આથી મહારાજ બદ્રીનાથને મદદ માટે આવતા સમય લાગવાનો છે તે અયોધ્યાવાસીઓને ખબર હતી. એવા સમયે અયોધ્યાથી લગભગ 10 કિલોમીટર દૂર આવેલા સનેતુ ગામમાં રહેતા પંડિત દેવીનંદન પાંડેએ તમામ સ્થાનિક લોકોને ભેગા કર્યા. બધાને હાકલ નાખી પ્રભુ શ્રીરામના મંદિરને બચાવી લેવા માટેની. બધાય સ્થાનિક લોકો એકત્ર થયા અને તેમને મીર બાકીની સેના સામે બાત ભેળવાની બહાદુરી કરી લેવાનું નક્કી કર્યું. બર્બર મુગલીઓ બાબર અને તેના સેનાપતિની વિશાળ સેના સામે બિચારા સ્થાનિક બ્રાહ્મણો અને બીજા સામાન્ય લોકો ક્યાં સુધી અને કેટલું લડી શકે? તે યુદ્ધમાં સામેલ એકે એક સ્થાનિક વીર સ્ત્રી પુરુષો મૃત્યુને ભેટ્યા, વીરગતિ પ્રાપ્ત કરી અને અહીંથી શરૂઆત થઈ અયોધ્યામાં સ્થિત સ્વયં રામપુત્ર દ્વારા મૂળ નિર્મિત એવા રામ મંદિર માટેના પહેલા યુદ્ધની. હિન્દુઓના રાષ્ટ્રમાં હિન્દુઓના મંદિરના અસ્તિત્વ માટે કરવા પડેલા અનેક યુદ્ધોમાંનું એક એટલે 1528ની સાલમાં મીર બાકીની સેના સામે શ્રદ્ધાળુ સામાન્ય જનતાનું પોતાના ઈષ્ટદેવના મંદિર માટેનું યુદ્ધ. રામ મંદિર માટે થયેલા આ પહેલા યુદ્ધની વાત દ્વારા આજના આ વિડીયોને અહીં વિરામ આપીએ. આ વિડીયોમાં આપેલી કોઈ પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય શ્રી રામ. હર હર મહાદેવ. જય સનાતન હિન્દુ ધર્મ. હવે મળશું બીજી કહાની સાથે.